એ દુઃખના નથી પણ પોતાના હરખના આંસુડા છે બાપ. અને પોતાની માં હોય ને એ તો બધાય સેવા કરે, પણ સાસુને માનું પાત્ર આપવું ને એ તો ગયા જન્મના પૂર્વના પુણ્ય હોય ને. આ જેટલી પુત્ર વધુઓ છે ને એ પુત્ર વધુઓ એના મા બાપના નામ રોશન કરી દીધા હો. એના મા બાપે એને કરિયાવર રૂપી એવા કઈક સંસ્કાર આપ્યા છે ને કે આજે એ સાસુમાને સરળ સ્પર્શ કરે છે બાપ. એકવાર જોરદાર તાળીઓના ગણગણથી એના મા બાપને વધાવી લઈએ.